પવિત્ર નબદાની આજે નબદા જયંતી નિમિત્તે નબદા નદી કિનારે આવેલા માગરોળ ગામમાં નબદા મૈયાને 400 મીટર એટલે કે લગભગ 1100 ફૂટ લાંબી સાડી અર્પણ કરીને નબદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું હતું અને ગામજનો ભેગા મળી મહાઆરતી કરવામાં આવી હતી. પવિત્ર નર્મદા નદી કે જેની ભારતમાં એકમાત્ર પરિક્રમા થાય છે એ નર્મદા મૈયાની આજે નર્મદા જયંતિ છે ત્યારે નર્મદા જયંતિ નિમિત્તે નર્મદા જિલ્લાના માંગરોળ ગામની અંદર શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ભેગા થઈને નર્મદા મૈયાને 1100 ફૂટ લાંબી સાડી અર્પણ કરી હતી અને નર્મદા મૈયાની નમામિ દેવી નર્મદેના નારા સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો અને શ્રદ્ધાળુઓ ભેગા થઈને નર્મદા મૈયાને સાડી અર્પણ કરવા માટે નર્મદા કિનારે ગયા હતા અને એકબીજાના હાથની મદદથી નર્મદા મૈયાને સાડી અર્પણ કરવામાં આવી હતી ત્યારે નર્મદા મૈયાને 1100 ફૂટ જેટલી સાડી અર્પણ કરવા હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે સાથે 10થી વધારે નૌકાઓની મદદ લઈ શ્રદ્ધાળુઓ નાવમાં બેસી નર્મદા મૈયાને સાડી અર્પણ કરી છે. જોકે આ માંગરોળ ગામ જે 6 મહિના પહેલાં જ આ ગામમાં નર્મદાનું પૂર આવવાના કારણે ગામ ડૂબી ગયું હતું અને ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું હતું, છતાં આ ગામના ગ્રામજનો મા નર્મદા પ્રત્યે અપાર શ્રદ્ધા અને આસ્થાના કારણે મા નર્મદાની પૂજા કરી આજે નર્મદા જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. દીપક જગતાપ, જડેશ ટીવી, રાજપીપળા. કંટકથી ખરખર વહેતી મા નર્મદાજી આજે ભગવાન શિવજીની જટામાંથી જન્મેલી મા નર્મદાજીનો આજે જન્મ ઉત્સવ હોવાથી સમસ્ત માંગરોળ ગામ આજે ખૂબ જ શ્રદ્ધા ઉલ્લાસથી સવારે 9 વાગે મા નર્મદાજીનું પૂજન અર્ચન કરીને 111 ફૂટની ચૂંટણી સમર્પિત કરવાનો આજે કાર્યક્રમ હતો. સમસ્ત ગામ શ્રદ્ધા ઉલ્લાસથી મા નર્મદાજીનો આજે કાર્યક્રમ મનાવી રહ્યા છે અને ત્યારબાદ 11:30 વાગે ભોજન પ્રસાદનો પણ કાર્યક્રમ છે.